Redmi Note 8 MI 48 AI quad camera. ₹12,999 પ્રાઇસ લગી છે. મને 11,000માં પડ્યો હતો મોબાઈલ. Redmi Note 8 48 મેગાપિક્સલ કેમેરા આવશે, અલ્ટ્રા વાઇડ એન્ડ માઇક્રો લેન્સ, ક્વોલકોમ સ્નેપડ્રેગન 665 છે, AI ગોરિલા ગ્લાસ કોર્નિંગ ગોરિલા ગ્લાસ આવશે બંને સાઈડ, 18 વોલ્ટ ફાસ્ટ ચાર્જિંગ, 4000 mAhની બેટરી આવશે આમાં. હવે આપણે આને ખોલીશું. એક બાજુ રાખી છે આપણે આને ખોલી દઈશું. આની હવે અહીંયા કાર્ડ ભરવા માટે એક આવશે, લોક કી આવશે. અહીં છે મોબાઈલ, જોઈ લઈશું આપણે. Redmi Note 8 સ્પીકર ગ્રીલ, USB-C પોર્ટ, સ્પીકર ગ્રીલ, USB-C પોર્ટ, AUX પિન આવશે, માઇક આવશે. 48 મેગાપિક્સલ, 8 મેગાપિક્સલ અલ્ટ્રા વાઇડ એંગલ, 2 મેગાપિક્સલ ડેપ્થ કેમેરા એન્ડ 2 મેગાપિક્સલ માઇક્રો લેન્સ. અહીંયા મળશે ફિંગરપ્રિન્ટ સ્કેનર, અહીંયા છે વોલ્યુમ અપ ડાઉન બટન અને અહીંયા છે પાવર ઓન ઓફ બટન. ઉપર છે IR બ્લાસ્ટર. હવે આપણે આ ફોનને ચાલુ કરીશું. ચાલુ થઈ રહ્યું છે Redmi Note 8. મેં પાસવર્ડને બધું કરી રાખ્યું છે. ચાલુ થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈશું સિક્યોરિટી કેવી છે આની. ફિંગર ઓકે બતાવે છે, ફાસ્ટ છે, જોઈ શકો છો. ફેસ અનલોક દેખાઈ જશે આપણે. ઓકે બતાવે છે, જોઈ શકો છો તમે. હવે કેમેરા રિઝલ્ટ જોઈ લેજો. બધા જ પ્રકારના તમને કેમેરા એપ્લિકેશન મળી જાય છે. હું તમને સેમ્પલ થોડા દેખાડી દઈશ વિડીયોમાં, જોઈ લેજો. અબાઉટ ફોનમાં જઈને દેખ લેજો. Redmi Note 8 MI ગ્લોબલ, 64 GB રેમ છે, ઓલ સ્પેસ.